કોરોનાની વણસી રહેલી પરિસ્થિતિને ધ્યાનમાં લઈને ખોડલધામના નરેશ પટેલ ઝૂક્યા છે. ગઈકાલે પાટોત્સવમાં લોકોને એકઠા કરવા કે નહીં એને લઈને ટ્રસ્ટીઓ અને નરેશ પટેલમાં અસમંજસ ચાલતી હતી. આજે રાજકોટમાં સરદાર પટેલ ભવન ખાતે ખોડલધામના ટ્રસ્ટીઓ સાથે નરેશ પટેલે બેઠક યોજી હતી. બાદમાં તેમણે પ્રેસ કોન્ફરન્સ યોજીને જણાવ્યું હતું કે કોરોનાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પાટોત્સવના કાર્યક્રમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પાટોત્સવમાં હવે 400 લોકોને એકઠા કરીને મહાયજ્ઞ અને મહાઆરતી કરવામાં આવશે. તો સમાજના લોકો ઓનલાઈનના માધ્યમથી આ કાર્યક્રમો નિહાળી શકશે. 400 લોકોમાં વીઆઈપીને આમંત્રણ આપવામાં આવ્યું નથી. તેમજ વર્ચ્યુઅલના માધ્યમથી નરેશ પટેલ સમાજ જોગ સંદેશ આપશે. બ્યુરો રિપોર્ટ, ખબર ગુજરાત લાઈવ.